नमस्कार दर्शक मित्रों, हूँ छु पूजा टंडेल। संकल्प न्यूज में आपनो स्वागत छे। समाचार की शुरुआत करता पहले एक नजर आज ना मुख्य समाचारों पर। दमण पातलिया तरक पार्टी में गौ तस्करी करवा आवेली सोमो पुलिस ने जोई भागी छूट्या। रात्रि ना गौ तस्करी करता सीसी कैमरा में कैद थता पुलिस ए वॉच गोठवी हती। दोरो ने कार में घुसाड़ता गौ तस्करो बीजे रात्रे फरी एज कार लईने आव्या हता। दमण नजीक तरकपाड़ी विस्तार में रस्ता पर धोड़ो ने बड़जबड़ी थी कार में बेसाड़ते ईसमो सीसीटीवी में कैद थया। जे बाद पुलिस से बंदोबस्त गोठवता तस्करो फरीथी गौ तस्करी करवा आवता पुलिस ने जोई फरार थी गया था। दमणना पातलिया नजीक तरकपाड़ी विस्तार में रात्रे कार लईने पहुंचेला ईसमो रस्ता पर ढोड़ो ने कार में बेसाड़ता नजरे पड़िया था, परंतु ते करवामां निष्फळ ईसमो फरार थई गया था। सीसीटीवी फूटेज ना आधारे दमण पोलीसे ते विस्तार में वॉच गोठवता सोमवारे रात्रे तस्करो फरीथी तेज कार लईने गौ तस्करी माटे पहोंच्या था। जो कि ढोरो ने कार में घुसाड़े ते पहेला पोलीस ने जोई तस्करो गाड़ी लईने त्यांथी फरार थई गया था। मळती माहिती मुजब पोलीसे दूर सुधी तेओनो पीछो कर्यो, परंतु भागवामां तस्कर सफळ रह्या हता। वापी दमण तेमज आसपासना विस्तारोमां छेल्ला घणा वर्षोथी मुंबई तरफथी आवता ईसमो रात्रि दरमियान गौ तस्करी करी रह्या छे। मोड़ी रात्रे अथवा तो मळस के गौ तस्करो तस्करीने अंजाम आपता होय छे। सेलवासना बेड़पा बस स्टेशन पर इलेक्ट्रिक बस चालक एक महिला ने अड़फेटे लेता मौत निपजू। पुलिस ने चालक की धरपकड़ करी। दादरा नगर हवेली सेलवास बस स्टेन्ड ना बेड़पा गाम थी सवारे 9 वागे बस स्टेन्ड में उभेल इलेक्ट्रिक बस चालके एक महिला ने अड़फेटे लेता अकस्मात सर्जो हतो। घटना की जाण थता तात्कालिक लोकोना टोळा एकठा थई गया था अने तरत ज पोलीस ने जाण करी हती। पोलीसे इलेक्ट्रिक बस ना चालक की धरपकड़ करी हती अने इजाग्रस्त महिला ने 108 एम्बुलेंस में कॉटेज हॉस्पिटल में खसेड़वामां आवी हती। जो कि फरज पर तबीबे महिला ने मृत जाहिर करी हती। मृतक महिला ना परिवारजनों ने घटना की जाण थता शोकनो माहौल છવાઈ જવા પામ્યો હતો। પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે। વડાપ્રધાન મોદીજીના સ્વચ્છ ભારત મિશનના સ્વપ્નને સાર્થક કરતી વાપીની SHNG ટેક વાયુ પ્રદૂષણ અટકાવવા ફિલ્ટરેશન સાથે રિસાયકલ કરતા અનોખી સ્ક્રબર ટેકનોલોજી વિકસાવી। ઉદ્યોગોના ઝેરી ધુમાડાના ફિલ્ટરેશનથી વાયુ પ્રદૂષણ અટકાવી રિસાયકલ કરી કેમિકલનો ફરી ઉપયોગ શક્ય। દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સ્વચ્છ ભારત મિશનના સ્વપ્નને હકીકતમાં પરિવર્તિત કરવા દેશવાસીઓ સહયોગ કરી રહ્યા છે। સ્વચ્છતા થકી ક્લાઇમેટ ચેન્જના વૈશ્વિક ખતરા સામે લડી શકાશે। ઔદ્યોગિક વિકાસની સાથે પ્રદૂષણ ફેલાતો અટકાવવા ખૂબ જ આવશ્યક છે। પ્લાસ્ટિક કે ઘન કચરાથી જમીન પાણીનું પ્રદૂષણ થાય છે, પરંતુ ઉદ્યોગોના વિકાસ સાથે વાયુ પ્રદૂષણ થવાની સંભાવનાઓ વધી જાય છે। વલસાડ જિલ્લામાં વાપી ઉમરગામ વલસાડ પારડી તાલુકાઓની JDCમાં વિવિધ ઔદ્યોગિક એકમો આવેલા છે, જેના ધુમાડા કારણે વાયુ પ્રદૂષણ થવાની સંભાવનાઓ રહેલી છે। આ ધુમાડાને કારણે થતા વાયુ પ્રદૂષણને અટકાવવા માટે વાપીની એન્જિનિયરિંગ કંપની SHNG ટેક દ્વારા અનોખા સ્ક્રબરની ફિલ્ટરેશન પદ્ધતિ વિકસાવવામાં આવી છે, જેના કારણે વાયુ પ્રદૂષણ અટકશે। એટલું જ નહીં, પરંતુ કેમિકલયુક્ત ધુમાડાના રિસાયકલ દ્વારા કેમિકલનો ફરી ઉપયોગ પણ કરી શકાશે। વાયુ પ્રદૂષણને અટકાવતી પદ્ધતિ દ્વારા રાજ્ય સરકારના સ્વચ્છ ભારત મિશનના સ્વપ્નને સાર્થક કરી રહી છે। ઔદ્યોગિક એકમોની ચીમનીમાંથી નીકળતા ધુમાડાને ફિલ્ટર કરવાની સ્ક્રબર પદ્ધતિ
પદ્ધતિને એક ડગલું આગળ લઈ જઈ ધુમાડાના ફિલ્ટરેશન સાથે રિસાયકલ કરવાની પદ્ધતિ વિકસાવી છે. ભારતભરની સાથે દુનિયાભરમાં યુરો, સ્પેન, ઇટલી, ઓસ્ટ્રેલિયા, સાઉદી અરેબિયા અને યુરોપિયન દેશોમાં પ્રોડક્ટની નિકાસ કરવામાં સફળતા મેળવી છે. એસએચ એન્જીટેકના ડાયરેક્ટર હરિન્દર સિંઘે જણાવ્યું હતું કે રાજ્ય સરકારની એમએસએમઈ સ્કીમ દ્વારા પ્રગતિ થઈ રહી છે. સેટઅપ કરવામાં સમયાંતરે સરકાર તરફથી આર્થિક સહાયની સબસિડી મળતા ઝડપભેર કામ થયું હતું. એમએસએમઈ સર્ટિફિકેટ દ્વારા સેલ્સમાં પણ કોઈ તકલીફ પડતી નથી, તેમજ વિશ્વસનીયતા વધી છે. આ પ્રોડક્ટ દ્વારા સ્વચ્છ ભારત મિશનનો ભાગ બની સ્વચ્છ ભારત બનવામાં ફાળો આપી રહ્યા છે. નમસ્કાર, મેરા નામ હિતેન્દ્ર સિંઘ હૈ. એમ ધ ડિરેક્ટર ફોર ઓપરેશન્સ વિથ એસએચ ઇન્જીટેક પ્રાઇવેટ લિમિટેડ. એસએચ ઇન્જીટેક પ્રાઇવેટ લિમિટેડ એક ટર્નકી એર પોલ્યુશન કંટ્રોલ સિસ્ટમ્સ કંપની હૈ, જો સ્પેશલાઇઝ કરતી હૈ સ્ક્રબિંગ સિસ્ટમ્સ ઓર કરોઝિવ, એક્સ્ટ્રીમલી કરોઝિવ એપ્લિકેશન્સ કે લીએ સ્પેશલાઇઝ્ડ ઇક્વિપમેન્ટ્સ બનાને કા. હમ થોડે યુનિક હૈ ઇન અ ટર્મ્સ કે હમ કાફી રિસાયકલ ઓર રીયુઝ કે કોન્સેપ્ટ કો કાફી પ્રમોટ કરતે હૈં એર પોલ્યુશન કંટ્રોલ કરને કે લીએ. ગુજરાત મેં ઓપરેટ કરને મેં જો ગવર્મેન્ટ કે જો સ્કીમ્સ લોન્ચ હુએ હૈં, જિસમેં એમએસએમઈ હૈ, મેક ઇન ઇન્ડિયા હૈ, આત્મનિર્ભર ગુજરાત હૈ, વાઇબ્રન્ટ વલસાડ, વાઇબ્રન્ટ ગુજરાત સ્કીમ્સ હૈ. 2019 સે 2023 રનિંગ હૈ. પિછલે 4 યર્સ મેં હમારા ટર્ન ઓવર ઓલમોસ્ટ 10 ટાઈમ્સ તો હમને બુક કર દીયા હૈ. લાસ્ટ ફાઇનાન્શિયલ યર હમને ફાઇલ કર દીયા હૈ, જો 10 ટાઈમ્સ ગ્રો હુઆ હૈ. કરન્ટલી હમ ફોરકાસ્ટ કર રહે હૈ કે 2019 કે ટર્ન ઓવર સે એપ્રોક્સિમેટલી હમ લોગ 15-16 ટાઈમ્સ જો હૈ હમારા ટર્ન ઓવર ઇન્ક્રીઝ કર દેંગે. દિસ ઇઝ ઓલ પોસિબલ બિકોઝ જો આત્મનિર્ભર ગુજરાત ઓર આત્મનિર્ભર ભારત કે જો સ્કીમ હૈ, જિસે જો પ્રોડક્શન લિંક કે જિસકે જીએસટી બેનિફિટ્સ ગવર્મેન્ટને લોન્ચ કિયે હૈ, ટાઈમલી સબસિડીઝ હમકો અચીવ હો રહી હૈ. કિસી ભી કંપનીઝ મેં હમકો રજિસ્ટ્રેશન કરના હૈ તો એમએસએમઈ કા સર્ટિફિકેટ મેન્ડેટરી હૈ. એમએસએમઈ સર્ટિફિકેટ હોને કે વજહ સે જો 45 ડેઝ કે અંદર હમકો પેમેન્ટ જો હૈ બડી બડી કંપનીઝ કે સાથ મેં ટાઈમલી રિસીવ હો જાતા હૈ, જો બહોત હી ઇમ્પોર્ટન્ટ હૈ કંપની રન કરને કે લીએ. સારંગપુરના હનુમાન દાદાનું રથ ધરમપુરના 250 વર્ષ જૂના મંદિરે પહોંચ્યું ત્યારે આંખમાં હડસાસુ આવતા ચમત્કાર. સારંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદા મંદિરના 175 વર્ષની સતામૃત મહોત્સવ નિમિત્તે સમગ્ર ગુજરાતભરમાં હનુમાન દાદા પોતાના રથના સથવારે વિચરણ કરી રહ્યા છે. ત્યારે થોડા દિવસ પહેલા દક્ષિણ ગુજરાતમાં પ્રવેશેલ આ રથ 31 તારીખે ધરમપુર ખાતે આવી પહોંચ્યો હતો. 3 દરવાજા ખાતે પહેલા ભવ્ય સ્વાગત આરતી બાદ રથ નગરના વિવિધ વિસ્તારોમાં વિચરણ કરતા નગરના વિવિધ ફળિયા શેરીઓમાં દાદાના રથ ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી, સાથે સમૂહ પ્રાર્થના અને પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. નગરના 250 વર્ષ જૂના પૌરાણિક હનુમાન ફળિયા સ્થિત હનુમાન મંદિર કે જ્યાં ભગવાન સ્વામિનારાયણ ખુદ 21 દિવસ સુધી રોકાય પૂજા અર્ચના કરતા હતા, મંદિરમાં વિશેષ રૂપે આ રથ લઈ જવામાં આવ્યો. ત્યારે આ મંદિરના હનુમાનજીની મૂર્તિ અચાનક અશ્રુભીની થતા હનુમાનજી અને કષ્ટભંજન હનુમાનજી દાદાનું મિલન થયું હોવાની શ્રદ્ધા સાથે વાયુ વેગે પ્રસરી જતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મંદિરે દર્શનાર્થે પહોંચ્યા હતા. સારંગપુર કષ્ટભંજન હનુમાન દાદા મંદિરના 175 વર્ષની સતામૃત મહોત્સવ નિમિત્તે ધરમપુરમાં દાદાના રથનું 3 દરવાજા ખાતે આગમન થતા ભાવિક ભક્તોએ પુષ્પ ચડાવી દર્શન લઈ ધન્યતા અનુભવી હતી. સેલવાસ પાલિકાએ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો 42 કિલો જથ્થો કબજે કરી ₹7,000 નો દંડ વસૂલતા વેપારીઓમાં ફફડાટ. સેલવાસ પાલિકાના પ્રમુખના દિશાનિર્દેશમાં ચીફ ઓફિસરના નેતૃત્વમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પરના પ્રતિબંધનો સખ્તીથી અમલ કરવા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત પાલિકા વિસ્તારમાં સ્વચ્છતા વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારમાં રેડ પાડવામાં આવી હતી, જેમાં કુલ 42 કિલો પ્રતિબંધ પ્લાસ્ટિક બેગનો જથ્થો જપ્ત કરી વેપારીઓ પાસેથી 7,000 નો દંડ વસૂલવામાં આવ્યો હતો. ત્યારે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા સેલવાસ પાલિકાએ વેપારીઓને અપીલ કરી હતી. દિવાળી કા ત્યોહાર આ રહ્યા હૈ, સારે સિલવાસા કે નાગરિકો કો નગરપાલિકા કા યે આહવાન હૈ, પ્લીઝ સિંગલ યુઝ પ્લાસ્ટિક કા યુઝ ના કરે. સિંગલ યુઝ પ્લાસ્ટિક, નોન વેવન બેગ્સ, છોટે શેમ્પૂ કે પેકેટ્સ નગરપાલિકા વિસ્તાર મેં
प्रतिबंधित है। इस प्रतिबंधित सामान को पाए जाने पर जब्त किया जाएगा और नगर पालिका द्वारा इस पर फाइन लगाया जाएगा। सभी नागरिकों का आह्वान है कि सिलवासा को साफ रखें, सुंदर रखें और दिवाली को प्रदूषण मुक्त बनाने के लिए प्रशासन का सहयोग करें। पर्यावरण को नुकसान पहुंचाने वाली चीज़ों की सूची नगर पालिका के वेबसाइट पर दी गई है, नगर पालिका के फेसबुक पेज पर है और 1 मई से हमने ये अभियान न्यूज़पेपर्स में भी चलाया है। अब नागरिकों को इसकी जानकारी कम है, अगर इसके बारे में कोई भी दुविधा है, कोई भी कंफ्यूजन है तो नगर पालिका में आप आके इसका समस्या का समाधान करवा सकते हैं। लेकिन जो भी प्लास्टिक की चीज़ एक बार यूज़ करके फेंकी जा सकती है वो नगर पालिका विस्तार में प्रतिबंधित है। इस प्रतिबंधित सामान को पाया जाने के बाद उसको जब्त किया जाएगा और उसके ऊपर योग्य जो कार्रवाई है वो की जाएगी। धर्मपुर मां कष्टभंजन हनुमान दादा नो रथ अभी पहुंचता विविध विस्तारों में फरता भक्तों स्वागत करियो। कष्टभंजन देव सारंगपुर थी निकलेल बजरंग बली नी रथयात्रा समग्र गुजरात में फरी रही है त्यारे आ रथयात्रा धर्मपुर में आवी पहुंचता भव्य स्वागत करवामां आव्युं हतुं। तेमज रथयात्रा डीजे ना टाले धर्मपुर ना विविध विस्तारों में फरी हती ज्यां अनेक भक्तों हनुमानजी महाराज की पूजा अर्चना करी दुखो दूर थाय तेवी मंगल कामना करी हती। सारंगपुर की पावन धरती पर बिराजमान श्री कष्टभंजन हनुमान दादा 175 वर्ष पूर्ण थया तेनो भव्य शतामृत उत्सव उजवणी निमित्ते रथयात्रा आवता भक्तों की भीड दर्शन करवा माटे उमटी पड़ी हती। तो आ ताजा समाचारों नवा समाचारों साथे काले फड़ी मड़ीसू। नमस्कार। अपनी संकल्प न्यूज चैनल ने सब्सक्राइब अने लाइक करो, बेल आइकन दबाओ जेथी आवनार न्यूज अपडेट्स नी नोटिफिकेशन आपना मोबाइल पर सौथी पहला पहुंचे। लाइक सब्सक्राइब एंड शेयर द वीडियो।